गुजरात में आज लोकतंत्र के महापर्व का दिन उत्साह से मनाया जा रहा है। इस दौरान प्रदेश अध्यक्ष सीआर पाटिल और राज्य के गृह मंत्री हर्ष संघवी अपने पूरे परिवार के साथ वोट डालने मतदान केंद्र पहुंचे, जहां राज्य के प्रदेश अध्यक्ष वोट देने के लिए भटार स्थित उत्तर गुजरात स्कूल पहुंचे। वहीं गृह मंत्री ने पीपलोद स्थित केंद्रीय विद्यालय मतदान केंद्र में अपना मतदान किया। इस दौरान उनके परिवार और समाज के कई लोग भी मौजूद रहे। दुनिया में सबसे बड़ी लोकशाही हमारे देश में है, सबसे मजबूत लोकशाही भी हमारे देश में है, क्योंकि 140 करोड़ की आबादी के लोगों को जब आज़ादी मिलती है तो स्वच्छंदी होने के बदले बजाय वो अपना मताधिकार का उपयोग करते हुए देश को और देश की लोकशाही को मजबूत कर रहा है। जहाँ पर लश्करी शासन है, जहाँ पर सर्वमुख्तारशाही है, वहाँ के लोग मत का अधिकार मिले उसके लिए तड़पत रहते हैं। हमें अधिकार प्राप्त हुआ है, उसका हमें उपयोग करना चाहिए। मैं सभी भाई बहनों को विनती करता हूँ और जिनको पहली बार मत अधिकार मिला है, उन सब युवा मतदार है, उन सबको भी मेरी रिक्वेस्ट है कि आप भी अपना मत का अधिकार का उपयोग करें, देश को मजबूत करें, देश की लोकशाही को मजबूत करें, आने वाले भविष्य को मजबूत करें। हर्ष संघवी ने सूरत में नवसारी लोकसभा के लिए मतदान किया। इस दौरान उन्होंने सूरत क्राइम ब्रांच द्वारा पकड़े गए मौलवी के संबंध में बयान दिया। उन्होंने कहा, एक मौलवी को गिरफ्तार कर लिया गया है, उसके पाकिस्तान के साथ रिश्ते भी बताए जा रहे हैं। केंद्र के लोग इस मौलवी को छुड़ाने का प्रयास कर रहे हैं। इसके साथ ही उन्होंने देशवासियों से वोट डालने की अपील भी की। सौ नागरिकों ने આજે વધુમાં વધુ મતદાન કરવાની હું અપીલ કરું છું। આજે મેં મારા માતા પિતા પત્ની અને બહેન જોડે સાથે મારા બૂથના સૌ અગ્રણીઓ જોડે સાથે મળીને ઢોલ નગારા થાલી વગાડીને બૂથના સૌ નાગરિકોને જગાડીને વહેલી સવારે સૌથી પહેલા બૂથ પર પહોંચવાનો સંકલ્પ લીધેલો અને વધુમાં વધુ મતદાન થાય તે માટે આજે વહેલી સવારથી બૂથે ચારે કિનારે ફરીને લોકોને જાગૃત કરીને વધુમાં વધુ મતદાન કરાવવાનો પ્રયાસ કરેલો હતો। મારી ગુજરાતના સૌ નાગરિકોને વિનંતી છે કે છેલ્લા અનેક વર્ષોથી જે વ્યક્તિએ એક બી દિવસ રજા લીધા વગર આ દેશના ગરીબો, આ દેશની મહિલાઓ, યુવાઓ અને વડીલો, આ તમામ લોકોનો વિકાસ થાય, તેમને અલગ અલગ વ્યવસ્થાઓ થકી તેમનું જીવન સ્તર સુધરે તે માટે રાત દિવસ મહેનત કરી છે તેવા વ્યક્તિ જોડે કાશ્મીરથી લઈને કન્યાકુમારી સુધી તમામ વર્ગના લોકોએ એક જ સંકલ્પ લીધો છે કે મોદીજી કા તીસરા શાસન આયેગા ઓર યે દેશ કી વ્યવસ્થાએ ઇસી પ્રકાર સે યહી તેજી સે ઉસકા વિસ્તૃત હોગા ઓર વિસ્તૃતીકરણ કે કારણ સભી કો જ્યાદા સે જ્યાદા મદદ આ દેશ ભરના નાગરિકોના સંકલ્પ જોડે ગુજરાતના ભી સૌ નાગરિકો આ દેશ હિતની સરકાર લાવવા માટે રાત દિવસ જે પ્રકારે પ્રચારમાં તમામ સમાજો સાથે મળીને આગળ વધી રહ્યા હતા, એક મૌલવી દ્વારા ભારતીય જનતા પાર્ટી અને હિન્દુ નેતાઓને મારી નાખવા માટે સોપારી લેવામાં આવી અને એ મૌલવીને પોલીસ દ્વારા પકડવામાં આવે છે। મૌલવીના ડાયરેક્ટ પાકિસ્તાનમાં સંપર્ક હોય, પાકિસ્તાનથી 1 કરોડ રૂપિયા અને સાથે હથિયારો મંગાવવાનું જેમણે કામ કર્યું હતું એને પકડીને જેલના હવાલે બંધ કરવાનું કામ ગુજરાત પોલીસ દ્વારા કરવામાં આવ્યું। ત્યારે કાલે જે ઓડિયો વાયરલ થયો, જે પ્રકારે કોંગ્રેસના લોકો એને છોડાવવા માટે જે પ્રયાસ કરી રહ્યા છે, આ જોઈને ખૂબ દુઃખ થયું છે। આજે એને જવાબ આપવાનો દિવસ છે અને કડક જવાબ આપવાનો દિવસ છે।